શ્રી રામચરિતમાનસ રામાયણ બાલકાંડ દુહા 35 પછી તુલસીદાસજી કહે છે કે આ મારી ઘણી મોટી ધૃષ્ટતા અને દોષ છે. મારા પાપ સાંભળે ને તો નરકમાંય મને જગ્યા ન મળે. નરકે નાક સંકોચી લે. હું આવું સમજુ છું અને મેં પોતે કલ્પેલા ડરથી મને બીક લાગે છે. પણ શ્રી રામજીએ તો સ્વપ્નમાં એ તરફ ધ્યાન નથી આપ્યું. અતિ બળી મોરી ઠેઠાઈ ખોરી સોની અઘનર કહું નાક સકોરી સમુજે સહમ મોહી અપડર અપને સો સુથી રામ કિન્હી નહીં સપને. શ્રી રામજીએ તો આ વાત સાંભળીને જોઈને તેમજ ઉત્તમ ચિત્તરૂપી ચક્ષુથી તપાસીને મારી ભક્તિ અને બુદ્ધિની ઉલટી પ્રશંસા કરી. કારણ કે કહેવામાં ભલે ખરાબ હોય, અર્થાત હું પોતાને ભગવાનનો સેવક ભલે કહેતો હોઉં કે કેવડાવતો હોઉં, પણ હૃદયમાં તો સારાપણું હોવું જોઈએ. હૃદયમાં તો હું પોતાને ભગવાનનો સેવક થવાને અયોગ્ય માનું છું. હું પાપી છું, હું દીન સમજુ છું. એ જ સારું છે. શ્રી રામ પ્રભુ છે એ દાસજનના હૃદયની સારી સ્થિતિ જાણીને પ્રસન્ન થાય છે. સુને અવલોકી સુચિત ચખ ચાખી ભગતિ મોરી મતી સ્વામી શરાહી કહત ન સાઈ હોઈ તિરની કી રે જત રામ જાની જન જી કી. પ્રભુના ચિત્તમાં ભક્તોએ કલ્પેલી જે કરેલી ભૂલચૂક છે એ યાદ નથી રહેતી. એ તો દયાને લીધે ભૂલી જાય છે, પણ એના હૃદયની સારી સ્થિતિ તરફ સેંકડો વાર દૃષ્ટિ કરે છે. જે પાપથી પ્રભુએ વાલીને પારધીની પેઠે માર્યો, એ જ પાપ ફરીથી સુગ્રીવે કર્યું, છતાંય પ્રભુએ એ ધ્યાનમાં લીધું નહીં. રહતે ન પ્રભુ ચિત ચૂક કિએ કી કરત સુરતિશય બારહિએ કી જે અગબધેવું વ્યાધ જીમી બાલે ફેરે સુકંઠ સોઈ કીન્હી કુચાલી. અને એવી કરણી વિભીષણે કરી હતી, છતાંય શ્રી રામજીએ સ્વપ્નમાં પણ એ તરફ એના હૃદયમાં એ ભૂલને એને લીધી નહીં. ઉલટાના ભરતજીને ભેટવા સમયે રામે એનું સન્માન કર્યું અને રાજસભામાં પણ એના ગુણના વખાણ કર્યા. સોઈ કરતું તે
विभीषण केरी सपने हूँ सोन राम ही अहेरी ते भरत ही भेटत सन्माने राजसभा रघुबीर बखाने। શ્રી રામચંદ્રજી વૃક્ષની નીચે બેસે અને વાનરો વૃક્ષની ડાળી ઉપર બેસે. આવી અસભ્યતા વાનરોની હતી. છતાંય રામજીએ એ અસભ્ય વાનરોને પોતાના સન્માન કર્યા છે. એટલે હું તુલસીદાસજી કહું છું કે શ્રી રામ સમાન શીલ નિધિ વાળા સ્વામી, શીલ નિધાન સ્વામી જગતમાં બીજે ક્યાંય નથી. પ્રભુ તરુ તર કપે ડાર પર તે કિએ આપ સમાન. તુલસી કહું ન રામ સે સાહિબ શીલ નિધાન. શ્રી રામની કૃપાથી સર્વનું કલ્યાણ છે. આ વાત જાણીને સાચી હોય તો પણ તુલસીદાસનું કલ્યાણ જ થશે. રામની કાય રાવરી હે સબહી કોની જોય સાચી હે સદા તો નિકો તુલસી ક. સિયાવર રામચંદ્ર કી જય. પવન સુત હનુમાન કી જય.